नमस्ते विद्यार्थी मित्रों, छेल्ला लेक्चर में आपणे घटनाओ अने तेना प्रकारों विषे माहिती लीधी अने तेना उपरथी स्वाध्याय 16.2 ना दाखलाओ विषे आपणे माहिती लीधी। आजे आपणा चेप्टरनो सौथी अगत्यनो टॉपिक आपणे चालू करवानो छे संभावना। जे चेप्टरनुं नाम छे ते ज टॉपिक आपणे शुरू करवा जई रह्या छीए, तो खास ध्यान राखजो, खूब ज अगत्यनो टॉपिक छे। अने आपणे अगाउ वात थई ते प्रमाणे आ चेप्टर आपणे 11th मां पण भणवानुं छे अने आ चेप्टर आपणे 12 साइंस मां पण भणवानुं छे, बराबर। तो 11th नुं संभावना आवडे तो ज 12th नुं संभावना आपणने आवडी शके। तो खास व्यवस्थित रीते आ टॉपिकने समजजो। तो शरू करीए संभावना। तो मित्रों, पहली वात कि संभावना शोधवा माटे सौथी पहला तो आपने निदर्शावकाश अने घटना विषे ख्याल होवो जोईए। जो निदर्शावकाश अने घटना विषे ख्याल होय तो ज आपणे संभावना मेळवी शकीए। तो अगाउना लेक्चर जो तमे न तैयार करेला होय तो पहला अगाउना वीडियो जोजो, बराबर, अने बधा ज टॉपिक कम्प्लीट करजो तो ज संभावनामां तमने ख्याल आवशे। तो जोईए संभावना। तो संभावनाने दर्शावाय कई रीते? तो खास ध्यान राखजो मित्रों, संभावनाने कैपिटल पी द्वारा दर्शावामां आवे छे। पी एटले के प्रोबेबिलिटी, संभावनानुं इंग्लिश नाम प्रोबेबिलिटी, एना उपरथी संभावनाने कैपिटल पी द्वारा दर्शावामां आवे छे। हवे आपणे घटनाओ विशे माहिती लीधी मित्रों, तो घटनाओने आपणे सेना द्वारा दर्शावता था? तो कैपिटल ए, कैपिटल बी, कैपिटल सी आवा नाम द्वारा दर्शावता था। तो कैपिटल ए एटले आपणे कहता था घटना ए, बराबर। तो घटना ए नी संभावना ने आपणे दर्शावशुं पी ऑफ ए। तो पी ऑफ ए, पी एटले संभावना, ए एटले घटना, तो पी ऑफ ए एटले घटना ए नी संभावना। तो पी ऑफ ए ने आपणे लखशुं घटना एनी संभावना। क्लियर? आज रीते बी होय तो एने शुं कहेशुं? घटना बी। पण पी ऑफ बी होय तो घटना बी नी संभावना। क्लियर? तो घटना ने सेना द्वारा दर्शावशुं, सॉरी, संभावना ने सेना द्वारा दर्शावशुं? कैपिटल पी द्वारा। पी ऑफ ए एटले घटना ए नी संभावना, पी ऑफ बी एटले घटना बी नी संभावना, पी ऑफ सी तो घटना सी नी संभावना। क्लियर? चलो, तो हवे जोईए, कोई पण घटना नी संभावना हमेशा जीरो अने एक नी वच्चे होय छे। तो आपणे लखी शकीए जीरो लेस देन ओर इक्वल टू पी ऑफ ए लेस देन ओर इक्वल टू वन। आ खास ध्यान राखजो मित्रों, पी ऑफ ए એટલે કોઈ પણ ઘટનાની સંભાવના, કોઈ પણ ઘટનાની સંભાવના કાં તો ઝીરો હશે, કાં તો એક હશે, અથવા તો ઝીરો અને એકની વચ્ચે હશે। આનો અર્થ એવો થાય કે કોઈ પણ ઘટનાની સંભાવના ક્યારેય ઋણ થઈ શકે નહીં। ક્લિયર? આ જ રીતે કોઈ પણ ઘટનાની સંભાવના એક કરતાં વધારે પણ ન થઈ શકે। તો कोई पण घटनानी संभावना हमेशा जीरो अथवा एक अथवा जीरो अने एकनी वच्चे हशे। ख्याल आव्यो? तो मानी लो कि आपणे आवुं विधान एक लखेलू होय, पी ऑफ ए बराबर माइनस एकना छेदमां बे। तो आ विधान साचुं थशे के खोटुं थशे? तो पी ऑफ ए एटले घटना ए नी संभावना, घटना ए नी संभावना माइनस एकना छेदमां बे छे तेवुं आपने कीधेलुं छे। तो आपणे हमणां जोयुं कोई पण घटनानी संभावना क्यारेय ऋण थई शके नहीं, तो आ विधान केवुं थशे? असत्य थशे। आ ज रीते कोई पण घटनानी संभावना एक करता वधारे पण न थई शके। क्लियर? तो संभावना हमेशा केवी हशे? का तो ज़ीरो हशे, का तो एक हशे, अने का तो ज़ीरो अने एकनी वच्चे हशे। क्लियर? चालो, तो हवे संभावना कई रीते मेळवी तेनी वात करिए। तो संभावना मेळववा माटेनुं सूत्र जोईए आपणे।
कोई पण घटनानी संभावना एटले के पी ऑफ ए कया सूत्र द्वारा मळे तो के आर ना छेद में एन। खास ध्यान राखजो मित्रों, आ संभावना मेळववा माटेनुं सूत्र छे, कोई पण घटनानी संभावना बराबर आर ना छेद में एन, ज्यां आर एटले घटनाना अनुकूल परिणामों की संख्या, आर बराबर घटनाना अनुकूल परिणामों की संख्या अने एन बराबर निदर्शावकाशना कुल परिणामों की संख्या। तो खास ध्यान थी आ सूत्र तमारी बुक में लखी लेजो अने तेने याद पण करी लेजो। कोई पण घटना की संभावना मेळववा माटेनुं सूत्र शुं थशे, आर ना छेद में एन। आर एटले शुं? तो के घटनाना अनुकूल परिणामों की संख्या, अने एन एटले शुं? तो के निदर्शावकाशना कुल परिणामों की संख्या। तो आना उपरथी मित्रों तमने ख्याल आवी गयो हशे के संभावना मेळववा माटे आपणने घटना पण आवडवी जोईए અને નિદર્શાવકાશ પણ આવડવો જોઈએ। સૂત્ર ખૂબ જ સિમ્પલ છે, બરાબર, આરામથી યાદ રહી જાય તેવું સૂત્ર છે। ચાલો તો એક એક્ઝામ્પલ દ્વારા સંભાવનાને સમજીએ કે સંભાવના કઈ રીતે મેળવી શકાય। તો એક એક્ઝામ્પલ જોઈએ। સિક્કાને બે વાર ઉછાળતા બંને વખત છાપ મળે તેની સંભાવના મેળવો। તો સૌથી પહેલા મિત્રો અહીંયા આપણને કયો પ્રયોગ આપેલો છે તે તમને ખ્યાલ આવવો જોઈએ। સિક્કાને બે વાર ઉછાળવાનો પ્રયોગ આપેલો છે। તો કોઈ પણ પ્રયોગ માટે સૌથી પહેલાં તો તમને નિદર્શાવકાશ મેળવતા આવડવો જોઈએ। તો આ દાખલાની શરૂઆત ક્યાંથી થશે? તો કે સંભાવનાનો કોઈ પણ દાખલો હોય તો દાખલાની શરૂઆત હંમેશા નિદર્શાવકાશથી જ થશે। ક્લિયર? તો સૌથી પહેલાં આ પ્રયોગનો નિદર્શાવકાશ આપણે મેળવીએ। સિક્કાને બે વાર ઉછાળવાનો છે તો અહીંયા લખશું, સિક્કાને બે વાર ઉછાળતા મળતો નિદર્શાવકાશ, નિદર્શાવકાશને સેના દ્વારા દર્શાવીએ છીએ? કેપિટલ એસ દ્વારા। તો નિદર્શાવકાશ શું થશે? એચ એચ, એચ ટી, ટી એચ અને ટી ટી। આપણે ભણી ગયા છીએ મિત્રો સિક્કાને બે વાર ઉછાળતા મળતો નિદર્શાવકાશ કેટલા ઘટકો મળશે? ચાર, બરાબર। તો નિદર્શાવકાશના ઘટકોની સંખ્યા કેટલી છે? ચાર। તો નિદર્શાવકાશના કુલ પરિણામોની સંખ્યા એને આપણે સેના દ્વારા દર્શાવશું? સ્મોલ એન દ્વારા। તો અહીંયા લખશું, માટે સ્મોલ એન બરાબર કેટલા મળી ગયા? ચાર આપણને મળે છે। ક્લિયર? ચાલો, તો નિદર્શાવકાશ આપણને મળી ગયો। હવે બંને વખત છાપ મળે તેની સંભાવના મેળવવાની છે। તો જેની સંભાવના મેળવવાની હોય તેને આપણે એક ઘટના તરીકે ધારી લેશું। ખાસ ધ્યાન રાખજો, જેની સંભાવના મેળવવાની હોય તેને આપણે એક ઘટના દ્વારા ધારી લેશું। તો લખીએ, ધારો કે ઘટના એ બરાબર કોની સંભાવના મેળવવાની છે? બંને વખત છાપ મળે તેની। તો અહીંયા લખીએ, બંને વખત છાપ મળે તે ઘટના, ઘટના એ બરાબર બંને વખત છાપ મળે તે ઘટના। તો હવે આપણે કોની સંભાવના મેળવવાની છે? ઘટના એ ની સંભાવના, એટલે કે પી ઓફ એ આપણે મેળવવાનો છે। તો બંને વખત છાપ મળે એવા ઘટકો કયા કયા છે તે આપણે મેળવશું નિદર્શાવકાશમાંથી। તો બંને વખત છાપ મળે એવા એક જ ઘટક છે, કયો ઘટક છે? એચ એચ। તો અહીંયા આપણે લખશું, ઘટના એ બરાબર છગડીયા કૌંસમાં એચ એચ। તો ઘટના એ ની અંદર કેટલા ઘટકો છે? માત્ર એક જ ઘટક છે। તો હવે આની સંભાવના મેળવીએ પી ઓફ એ। પી ઓફ એ મેળવવા માટેનું સૂત્ર શું છે? આર ના છેદમાં એન। તો આર એટલે શું? ઘટના એ ના ઘટકોની સંખ્યા, ઘટના એ માં કેટલા ઘટકો આવેલા છે? માત્ર એક જ ઘટક। તો આર બરાબર મળશે એક,
અને નિદર્શાવકાશના કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? ચાર. તો n બરાબર આપણે મૂકશું ચાર, તો p ઓફ a બરાબર આપણને મળશે એકના છેદમાં ચાર. આ આપણો જવાબ થશે. સિક્કાને બે વાર ઉછાળતા બંને વખત છાપ મળે તેની સંભાવના કેટલી થશે? એકના છેદમાં ચાર. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એકના છેદમાં ચાર એટલે એક કરતા નાની સંખ્યા થશે અને ઝીરો કરતા મોટી સંખ્યા થશે. તો સંભાવના કોની વચ્ચે આવે છે? ઝીરો અને એકની વચ્ચે આવે છે. ખ્યાલ આવી ગયો? ચાલો આ જ રીતે માની લો કે તમને એવું પૂછેલું હોય કે સિક્કાને બે વાર ઉછાળતા બંને વખત કાટ મળે તેની સંભાવના શોધો. તો શું કરશું? આપણે ધારી લેશું ઘટના બી બરાબર બંને વખત કાટ મળે તે ઘટના, અને બંને વખત કાટ મળે તેવા ઘટકો કયા છે? તો કે એક જ ઘટક ટી ટી. તો અહીંયા શું લખશું? છગડીયા કૌંસમાં ટી ટી. તો પણ તેની સંભાવના કેટલી થશે? એકના છેદમાં ચાર જ થશે, કારણ કે બે વખત કાટ મળે તેવા એક જ ઘટક છે ટી ટી. તો આર બરાબર આવશે એક, અને નિદર્શાવકાશના ઘટકોની સંખ્યા કેટલી થશે? ચાર. ક્લિયર? ખૂબ જ સિમ્પલ ટોપિક છે મિત્રો, બરાબર. પણ વ્યવસ્થિત રીતે આને સમજવો પડશે અને તેની પ્રેક્ટિસ પણ કરવી પડશે. હવે જોઈએ ઘટનાઓના અમુક પ્રકાર, અશક્ય ઘટના અને ચોક્કસ ઘટના. તો સૌથી પહેલાં સમજજે મિત્રો, અશક્ય ઘટના કોને કહેશું? તો અશક્ય ઘટના એટલે એવી ઘટના કે જેમાં નિદર્શાવકાશનો એક પણ ઘટક સમાયેલો હોય નહીં. ફરી એક વખત રિપીટ કરીએ, અશક્ય ઘટના એટલે એવી ઘટના કે જેમાં નિદર્શાવકાશનો એક પણ ઘટક સમાયેલો હશે નહીં. આપણે ઉદાહરણ લઈએ મિત્રો, કે પાસાને એકવાર ઉછાળતા ઘટના એ તેના પર સંખ્યા છ કરતાં મોટી મળે તે ઘટના. તો પાસાને એકવાર ઉછાળીએ મિત્રો, તો નિદર્શાવકાશમાં કેટલા ઘટકો મળશે? એકથી છ ઘટકો. આ આપણને ખ્યાલ છે, બરાબર. હવે ઘટના એ, તો ઘટના એ આપણને શું આપેલી છે? કે સંખ્યા છ કરતાં મોટી મળે તે ઘટના. તો પાસાને એક વખત ઉછાળીએ અને સંખ્યા છ કરતાં મોટી મળે, આવું શક્ય છે? તો કે નથી, બરાબર. તો ઘટના એની અંદર કેટલા ઘટકો આવશે? તો કે એક પણ ઘટક નહીં આવે. તો એની અંદર એક પણ ઘટક નહીં હોય તો આ એ ઘટનાને આપણે શું નામ આપશું? અશક્ય ઘટના એવું નામ આપશું. ક્લિયર? તો અશક્ય ઘટના એટલે એવી ઘટના કે જેમાં નિદર્શાવકાશનો એક પણ ઘટક સમાયેલો હશે નહીં, આવી ઘટનાને આપણે શું કહેશું? અશક્ય ઘટના. અને ખાસ મહત્વની વસ્તુ મિત્રો, અશક્ય ઘટનાની સંભાવના હંમેશા ઝીરો હોય છે. આ ખાસ ધ્યાન રાખજો, ખૂબ જ અગત્યનો MCQ છે આપણો. અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય છે? હંમેશા ઝીરો હોય છે. ક્લિયર? ચાલો, તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે ચોક્કસ ઘટના કોને કહેશું. ચોક્કસ ઘટના એટલે એવી ઘટના કે જેમાં નિદર્શાવકાશના તમામ ઘટકોનો સમાવેશ થતો હોય, બરાબર. ચોક્કસ ઘટના એટલે એવી ઘટના કે જેમાં નિદર્શાવકાશના તમામ ઘટકોનો સમાવેશ થતો હશે. આનું પણ એક એક્ઝામ્પલ લઈએ. પાસાને એક વખત ઉછાળતા ઘટના બી બરાબર સંખ્યા સાત કરતાં નાની મળે તે ઘટના. તો પાસાને એક વખત ઉછાળતા નિદર્શાવકાશ શું મળે? એકથી છ ઘટકો. હવે ઘટના બી જોઈએ, ઘટના બી આપણને શું આપેલી છે? સંખ્યા સાત કરતાં નાની મળવી જોઈએ. તો પાસાને ઉછાળીએ તો એકથી છ ઘટકો મળી શકે. આ તમામ સંખ્યાઓ સાત કરતાં નાની જ છે મિત્રો, બરાબર. તો ઘટના બીના ઘટકો કેટલા આવશે? તો કે તમામ ઘટકો, એકથી છ ઘટકો. તો અહીંયા ઘટના બીમાં નિદર્શાવકાશના તમામ ઘટકોનો સમાવેશ થાય છે. તો ઘટના બીને આપણે શું નામ આપશું? ચોક્કસ ઘટના એવું નામ આપશું. અને ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા પ્લસ એક હોય છે. ખાસ ધ્યાન રાખજો, ચોક્કસ ઘટનાની સંભાવના
पी ऑफ चोक्कस घटना એટલે કે ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેવી હોય છે પ્લસ 1 હોય છે અને ચોક્કસ ઘટનાને આપણે યુ દ્વારા દર્શાવી શકીએ અથવા તો એસ દ્વારા પણ દર્શાવી શકીએ તો ચોક્કસ ઘટનાની સંભાવના એટલે કે પી ઓફ યુ ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેટલી હોય છે પ્લસ 1 હોય છે બરાબર તો આ બંને ટોપિક ખાસ ધ્યાન રાખવાના છે अशक्य घटना की संभावना केवी हो जीरो चौक्स घटना की संभावना केवी हे प्लस एक हे और चौक्स घटना ने अपने यू द्वारा दर्शाशू और चौक्स घटना की संभावना ने पी ऑफ यू द्वारा दर्शाशू क्लियर चलो तो हवे संभावना अमुक सूत्रों विषे माहिती लीए एवं सूत्रों के जे ऑलरेडी अपने पहला चैप्टर की अंदर भणी ने आया छे गण सिद्धांतना चैप्टर में भणी ने आवेला छे तेज सूत्रों संभावना माटे पण उपयोग में आवशे बराबर तो पहलू सूत्र एम जुए पी ऑफ ए योग बी एटले के ए योग बी नी संभावना बराबर पी ऑफ ए वत्ता पी ऑफ बी माइनस पी ऑफ ए छेद बी मित्रों आ सूत्र आपणे गण सिद्धांतना चैप्टर में भणी गया छे बराबर गण सिद्धांत ना चैप्टर में अहीं पी नी जगह एन आवतुं हतुं नंबर ऑफ ए योग बी बराबर नंबर ऑफ ए वत्ता नंबर ऑफ बी माइनस नंबर ऑफ ए छेद बी आ सूत्र तमने याद ज हशे तो संभावना माटे पण आ सूत्रनो उपयोग थाय बराबर पण अहीं पी ऑफ ए योग बी एटले के ए योग बी नी संभावना बराबर घटना ए नी संभावना वत्ता घटना बी नी संभावना माइनस घटना ए छेद बी नी संभावना क्लियर बीजी एक वस्तु ए योग बी आपणे भणी गया छीए मित्रों के योग एटले अथवा शब्दनो उपयोग थशे तो पी ऑफ ए योग बी ने आपणे कई रीते वांची शकीए घटना ए अथवा घटना बी नी संभावना ए योग बी एटले घटना ए अथवा घटना बी नी संभावना एज रीते ए छेद बी एटले घटना ए अने घटना बी नी संभावना छेदगण होय एटले अने शब्दनो उपयोग थशे योगगण हशे एटले अथवा शब्दनो उपयोग थशे क्लियर तो आ सूत्र तमारी बुक में व्यवस्थित लखी लेजो तेने याद पण राखवानुं छे एज रीते बीजू सूत्र पी ऑफ ए डेश हवे ए डेश एटले शुं मित्रों भणी गया छीए आपणे घटना ए नी पूरक घटना तो पूरक घटना नी संभावना बराबर वन माइनस पी ऑफ ए डेश बराबर वन माइनस पी ऑफ ए आपणे पूरक घटना विषे माहिती लई गया छीए मित्रों तो पूरक घटना ए डेश मेळववा माटेनुं सूत्र शुं हतुं तमने याद होवुं जोईए u माइनस ए सार्वत्रिक गणमांथी ए गणना घटकोने आपणे बाद करता था क्लियर तो हवे जो ए डेश नुं सूत्र आपणे मेळववुं होय तो p ऑफ ए डेश बराबर p ऑफ u माइनस p ऑफ ए आवुं आपणे लखी शकीए बराबर तो p ऑफ u एटले चोक्कस घटनानी संभावना चोक्कस घटनानी संभावना केटली होय छे प्लस वन तो आने आपणे लखी शकीए वन माइनस p ऑफ ए तो आ आपणुं सूत्र थई जशे ए डेशनी संभावना मेळववा माटेनुं क्लियर तो घटना ए डेशनी संभावना बराबर वन माइनस घटना एनी संभावना आज रीते जो आमांथी तमे पी ऑफ ए ने सूत्रनो करता बनावो तो पी ऑफ ए बराबर वन माइनस पी ऑफ ए डेश पण लखी शकाय बंने सूत्र एक ज छे क्लियर आज रीते आ सूत्र में जो माइनस ने डाबी बाजू लाइए तो प्लस थाय तो आप लखी शकी पी ऑफ ए वत्ता पी ऑफ ए डेश बराबर वन आपण आपणू एक सूत्र छे कोईपण घटना अने तेनी पूरक घटना बन्ने नी संभावना नो सरवाळो हमेशा प्लस एक होय छे घटना अने तेनी पूरक घटना नी संभावना नो सरवाळो केटलो थाय छे प्लस एक थाय छे बराबर तो आ तमाम सूत्रों तमारी बुक में व्यवस्थित रीते लखी लेजो अने आने आपणे याद पण राखवाना छे दाखला माटे अवारनवार आ तमाम सूत्रों नो उपयोग थशे।
હવે જોઈએ મિત્રો સ્વાધ્યાય 16.3 ના અમુક એક્ઝામ્પલ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમારી ટેક્સ્ટબુકનો ઉદાહરણ નંબર 9 અને સ્વાધ્યાય 16.3નો પહેલો દાખલો તમારા સિલેબસમાં નથી. બરાબર, ઉદાહરણ નંબર 9 અને સ્વાધ્યાય 16.3નો પહેલો દાખલો તમારા સિલેબસમાં નથી. આ સિવાયના ટેક્સ્ટબુકના તમામ એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ નંબર 10થી લઈને ઉદાહરણ નંબર 13 આપણે હવે પછીના લેક્ચરમાં ભણવાના છે. બરાબર, અત્યારે આપણે એવા દાખલા લેવાના છે કે જે ગણતરીમાં સરળ હોય. બરાબર, અને આના ઉપરથી જો આ દાખલા તમને આવડશે તો આના ઉપરથી હવે પછીના દાખલા ગણવામાં અનુકૂળતા રહેશે. એટલે તમામ ઉદાહરણ, સ્વાધ્યાયના તમામ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરવાના જ છે, પરંતુ રેન્ડમલી સોલ્વ કરશું. એટલે કે ટેક્સ્ટબુકની સિક્વન્સ કદાચ ન પણ જળવાય, પરંતુ આપણે બધા જ દાખલા જોવાના છે. બરાબર, દાખલાની સિક્વન્સ આપણે એ રીતે ગોઠવશું કે જેથી કરીને તમને ગણતરીમાં અનુકૂળતા રહેશે. બરાબર, તો જોઈએ સ્વાધ્યાય 16.3નો દાખલા નંબર 2. હવે મિત્રો ખાસ અગત્યની વાત કે જે પ્રમાણે લેક્ચરમાં દાખલા ચાલે એ જ પ્રમાણે તમારી બુકમાં લખતા જજો. બરાબર, તો જેથી કરીને આપણા લેક્ચર પૂરા થાય, વિડીયો પૂરા થાય ત્યારે તમામ દાખલા પણ તમારી બુકમાં વ્યવસ્થિત રીતે લખાઈ જાય. ચાલો, તો સ્વાધ્યાય 16.3 દાખલા નંબર 2થી આપણે શરૂઆત કરીએ. સિક્કાને 2 વાર ઉછાળતા ઓછામાં ઓછી 1 વાર કાટ મળે તેની સંભાવના મેળવો. તો સૌથી પહેલાં મિત્રો સંભાવના ગોતવાની છે. તો સંભાવના ગોતવાની હોય ત્યારે સૌથી પહેલાં પ્રયોગ કયો આપેલો છે તે આપણે જોશું. તો અહીંયા પ્રયોગ કયો છે? સિક્કાને 2 વાર ઉછાળવાનો પ્રયોગ છે. તો સિક્કાને 2 વાર ઉછાળવાનો પ્રયોગ હોય તો તેનો નિદર્શાવકાશ આપણને લખતા આવડવો જોઈએ અને નિદર્શાવકાશથી જ દાખલો ગણવાની શરૂઆત થશે. બરાબર, તો અહીંયા લખશું સિક્કાને 2 વાર ઉછાળતા મળતો નિદર્શાવકાશ એસ બરાબર શું થશે? એચ એચ, એચ ટી, ટી એચ અને ટી ટી. ક્લિયર? અહીંયા મેં ડાયરેક્ટ નિદર્શાવકાશ લખેલો છે, પરંતુ તમારે વ્યવસ્થિત રીતે લખવાનું છે કે સિક્કાને 2 વાર ઉછાળતા મળતો નિદર્શાવકાશ એસ બરાબર 4 ઘટકો. ક્લિયર? ચાલો, તો નિદર્શાવકાશના ઘટકોની સંખ્યા કેટલી થશે મિત્રો? 4. તો આપણે લખી નાખશું એન બરાબર 4. હવે જેની સંભાવના મેળવવાની કીધેલી છે તેને આપણે એક ઘટના તરીકે ધારી લેશું. તો કોની સંભાવના મેળવવાની છે? ઓછામાં ઓછી 1 વાર કાટ મળે તેની સંભાવના. તો આપણે અહીંયા લખશું, ધારો કે ઘટના એ બરાબર ઓછામાં ઓછી 1 વાર કાટ મળે તે ઘટના. ઓછામાં ઓછી 1 વાર કાટ મળવી જોઈએ, એટલે કે 1 વખત તો કાટ મળવી જ જોઈએ. 1 કરતાં વધારે વખત કાટ મળે તો ચાલે, પરંતુ 1 કરતાં ઓછી વખત કાટ મળવી જોઈએ નહીં. તો નિદર્શાવકાશમાંથી એવા ઘટકો લેશું કે જેમાં ઓછામાં ઓછી 1 વખત ટી આવતો હોય, એટલે કે ટી તો આવવો જ જોઈએ. બરાબર, તો ઘટના એના ઘટકોની સંખ્યા કેટલી થશે મિત્રો? નક્કી કરો. તો નિદર્શાવકાશમાંથી પહેલો ઘટક આવે છે એચ એચ, આમાં ટી દેખાય છે 1 પણ વખત? તો કે નહીં. તો આ ઘટકનો સમાવેશ એ ઘટનામાં થશે નહીં. હવે એચ ટી, તો 1 વખત ટી આવે છે તો આ ઘટક આપણે લેશું. આ જ રીતે ટી એચમાં પણ ટી આવે છે અને ટી ટી આમાં 2 વખત ટી આવે છે, તો આ ઘટક આપણે લઈ શકીએ. શું કામ? તો કે આપણને કીધું છે ઓછામાં ઓછી 1 વખત કાટ મળવું જોઈએ, વધારેમાં વધારે ગમે એટલી વખત કાટ મળે તો ચાલે. બરાબર, તો ટી ટીનો સમાવેશ આપણે ઘટના એની અંદર કરશું. તો હવે એ ઘટનાના ઘટકોની સંખ્યા કેટલી મળી? 3. તો અહીંયા લખશું નંબર ઓફ એ, એટલે કે ઘટના એના ઘટકોની સંખ્યા કેટલી? 3. હવે ઘટના એની સંભાવના એટલે કે પી ઓફ એ, સૂત્ર શું છે મિત્રો આપણી પાસે? આરના છેદમાં એન. આર એટલે
ए घटनाना घटकोनी संख्या केटली मळी त्रण अने एन एटले निदर्शावकाशना घटकोनी संख्या केटली छे चार तो घटना ए नी संभावना केटली मळशे त्रण ना छेदमां चार आ आपणो आंसर थशे क्लियर खूब ज सीम्पल एक्जाम्पल छे पण अवारनवार आनी प्रेक्टिस करता रहेजो मित्रों तो जेथी करीने आगळना एक्जाम्पल तमने व्यवस्थित रीते आवडे चलो एनी पछी जोईए नवमा नंबरनो एक्जाम्पल अहीं ध्यान राखजो मित्रों बीजा नंबरमांथी डायरेक्ट आपणे कूदको मारीए छीए नवमा नंबरना एक्जाम्पल उपर वच्चेना एक्जाम्पल छे ते आपणे पछीना लेक्चरमां जोवाना छे बराबर चलो तो नवमो एक्जाम्पल जो कोई घटना ए नी संभावना बेना छेदमां 11 होय तो ए नहीं नी संभावना शोधो ए नहीं एटले ए डेश नी संभावना मेळवानी कीधी छे ए नी संभावना आपेली छे ए डेश नी संभावना मेळवानी छे तो अहीं लखीए घटना ए नी संभावना केटली आपेली छे बेना छेदमां 11 तो आपणे लखीए घटना ए नी संभावना एटले के पी ऑफ ए केटली आपेली छे बेना छेदमां 11 आपणे शुं मेळवानुं छे ए डेश नी संभावना तो ए डेश नी संभावना आपणे मेळवानी छे शुं करशुं हमणां सूत्र भणी गया मित्रों ए डेश नी संभावना मेळवा माटे शुं हतुं सूत्र पी ऑफ ए डेश बराबर 1 माइनस पी ऑफ ए बराबर तो 1 माइनस पी ऑफ ए एटले बेना छेदमां 11 तो शुं करशुं सादुरूप आपीए 11 लसा लईए तो 11 नो गुणाकार एक साथे एटले 11 11 माइनस 2 एटले 9 तो जवाब आवशे 9 ना छेदमां 11 ए डेश नी संभावना केटली थशे 9 ना छेदमां 11 हवे आने क्रॉस चेक करवुं होय तो मित्रों आपणो जवाब साचो छे के खोटो केम नक्की करशुं तो के घटना ए अने घटना ए डेश બંનેની સંભાવનાનો સરવાળો કરો અને સાદુરૂપ આપો તો જવાબ 1 મળવો જોઈએ બંનેનો સરવાળો કરો અને જવાબ 1 મળે તો આપણો જવાબ સાચો હશે ક્લિયર તો તમારી રીતે ચેક કરી જોજો બંનેનો સરવાળો 1 આવે છે કે નહીં ચાલો હવે જોઈએ 14માં નંબરનો એક્ઝામ્પલ સ્વાધ્યાય 16.3 દાખલા નંબર 14 પી ઓફ એ બરાબર 3 ના છેદમાં 5 એટલે કે એ ઘટનાની સંભાવના 3 ના છેદમાં 5 એ જ રીતે પી ઓફ બી બરાબર 1 ના છેદમાં 5 બી ઘટનાની સંભાવના 1 ના છેદમાં 5 છે જો એ અને બી પરસ્પર નિવારક હોય તો પી ઓફ એ અથવા બી શોધો એટલે કે પી ઓફ એ યોગ બી શોધો અથવા એટલે યોગગણ પણ અહીંયા આપણને આપેલું છે ए अने बी परस्पर निवारक घटना छे तो आ तमने ख्याल होवो जोईए मित्रों परस्पर निवारक घटना एटले शुं तो के परस्पर निवारक घटना एटले एवी घटना के जे बे घटनानो छेदगण खाली गण थतो होय बराबर तो अहीं आपणने आपेलुं छे ए अने बी परस्पर निवारक घटना छे तो अहीं लखशुं ए अने बी परस्पर निवारक घटना होवाथी એ છેદ બી બરાબર શું થશે ખાલી ગણ થશે અને એ છેદ બી એટલે ખાલી ગણ તો ખાલી ગણ એટલે કઈ ઘટના અશક્ય ઘટના એ છેદ બી છે એ કઈ ઘટના થઈ અશક્ય ઘટના અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય છે 0 તો અહીંયા લખી શકીએ માટે એ છેદ બી ની સંભાવના 0 થશે ક્લિયર ચાલો તો હવે આપણે શું મેળવવાનું છે પી ઓફ એ અથવા બી એટલે યોગગણ તો પી ઓફ એ યોગ બી માટેનું સૂત્ર શું હતું મિત્રો પી ઓફ એ વત્તા પી ઓફ બી માઇનસ પી ઓફ એ છેદ બી આ સૂત્ર હતું આપણી પાસે આની અંદર કિંમતો મૂકી દઈએ પી ઓફ એ આપેલું છે 3 ના છેદમાં 5 પી ઓફ બી આપેલું છે 1 ના છેદમાં 5 અને પી ઓફ એ છેદ બી કેટલું લેશું આપણે 0 કારણ કે એ છેદ બી કઈ ઘટના થઈ અશક્ય ઘટના થઈ તો આ બંનેનો સરવાળો કરી નાખીએ તો આપણને જવાબ મળી જાય 5 લસા લેશું 3 વત્તા 1 એટલે 4 તો આપણો જવાબ મળશે 4 ના છેદમાં 5 એ અથવા બી ની સંભાવના કેટલી મળશે 4 ના છેદમાં 5 ખૂબ જ સિમ્પલ એક્ઝામ્પલ હતા મિત્રો હવે જોઈએ
સ્વાધ્યાય 16.3 નો દાખલા નંબર 15. ખૂબ જ સિમ્પલ દાખલો છે મિત્રો. પી ઓફ ઈ બરાબર 1/4, એટલે કે ઘટના ઈની સંભાવના 1/4, પી ઓફ એફ બરાબર 1/2, પી ઓફ ઈ અને એફ બરાબર 1/8. તો આપણે જોઈ ગયા મિત્રો અગાઉ કે ઈ અને એફ એટલે અને એટલે છેદગણ થશે, તો ઈ છેદ એફની સંભાવના 1/8 આપેલી છે. તો આપણને બે પ્રશ્ન પૂછેલા છે, તેમાં પહેલો પ્રશ્ન પી ઓફ ઈ અથવા એફ મેળવો. અથવા એટલે શું થશે મિત્રો? યોગગણ, એટલે કે ઈ યોગ એફની સંભાવના આપણે મેળવવાની છે. તો અહીંયા લખશું પી ઓફ ઈ અથવા એફ, એટલે કે પી ઓફ ઈ યોગ એફ. અને યોગગણ માટેનું સૂત્ર આપણે ભણી ગયા છીએ, શું થશે? પી ઓફ ઈ પ્લસ પી ઓફ એફ માઇનસ પી ઓફ ઈ છેદ એફ. ઈ છેદ એફ એટલે ઈ અને એફ. ક્લિયર? ચાલો, તો આની અંદર કિંમતો મૂકી દઈએ. તો પી ઓફ ઈ એટલે 1/4, પી ઓફ એફ એટલે 1/2, અને ઈ છેદ એફની સંભાવના 1/8 આપેલી છે. તો સાદુરૂપ આપીએ, 2, 4, અને 8 નો લસા લઈએ મિત્રો, તો કેટલો લસા આવશે? 8 આવશે, બરાબર. તો આને 2 વડે ગુણવા પડશે, તો 2, અહીંયા 4 વડે ગુણવા પડશે, અને અહીંયા 1. તો 4 ને 2 6, 6 - 1 એટલે 5. તો જવાબ આપણો આવશે 5/8. પી ઓફ ઈ અથવા એફ એટલે કે ઈ યોગ એફની સંભાવના કેટલી થશે? 5/8 થશે. ક્લિયર? ખૂબ જ સિમ્પલ એક્ઝામ્પલ છે મિત્રો. હવે બીજો એક્ઝામ્પલ જોઈએ. પી ઓફ ઈ નહીં અને એફ નહીં, બરાબર. તો આને કઈ રીતે દર્શાવી શકાય? પહેલાં તો પી ઓફ ઈ નહીં એટલે ઈ ડેશ, અને અને એટલે છેદગણ, એફ નહીં એટલે કે એફ ડેશ. તો આપણે પી ઓફ ઈ ડેશ છેદ એફ ડેશ મેળવવાનું છે. તો આના માટેનું સૂત્ર મિત્રો, ચેપ્ટર નંબર 1 આપણે ભણી ગયા છીએ દમોર્ગનના નિયમો, તમને યાદ હોવા જોઈએ, બરાબર. ત્યાં આપણે જોતા હતા નંબર ઓફ ઈ ડેશ છેદ એફ ડેશ. તો દમોર્ગનનો નિયમ કઈ રીતે વાપરી શકાય મિત્રો અહીંયા? તો ઈ ડેશ છેદ એફ ડેશ છે એટલે આપણે લખી શકીએ પી ઓફ ઈ યોગ એફ હોલ ડેશ, અને કારણ તરીકે તમારે લખવું પડે દમોર્ગનના નિયમો. ક્લિયર? ચાલો, તો હવે પૂરક ગણ માટેનું સૂત્ર પણ આપણે ભણી ગયા છીએ. એ ડેશ એટલે આપણે શું લખતા હતા? યુ માઇનસ એ. તો ઈ યોગ એફ ડેશ બરાબર શું થશે? યુ માઇનસ પી ઓ ઈ યોગ એફ. તો અહીં આપણે લખશું, આનું સૂત્ર થશે 1 - પી ઓફ ઈ યોગ એફ. ક્લિયર? ચેપ્ટર નંબર 1 ગણ સિદ્ધાંત, એમાં જેટલા સૂત્રનો ઉપયોગ આપણે કર્યો હતો તે તમામ સૂત્ર અહીંયા લાગુ પડશે, બરાબર. ચાલો, તો ઈ યોગ એફ, પી ઓફ ઈ યોગ એફની વેલ્યુ આપણને ઉપર મળી ગઈ 5/8. અહીંયા કિંમત મૂકીએ તો 1 - 5/8, 8 લસા લઈએ તો 8 - 5 એટલે 3, 3/8, આ આપણો જવાબ આવશે. ક્લિયર? ચાલો, સૂત્રોમાં ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, બાકી એક્ઝામ્પલ ખૂબ જ સિમ્પલ છે. તો એ જ રીતે 16 નંબરનું એક્ઝામ્પલ જોઈએ. પી ઓફ ઈ નહીં અથવા એફ નહીં, એના બરાબર 0.25 આપેલું છે, તો ચકાસો કે ઈ અને એફ પરસ્પર નિવારક છે કે નહીં. હવે બે ઘટનાઓ પરસ્પર નિવારક ક્યારે થાય મિત્રો? આપણે ભણી ગયા છીએ, જ્યારે બંને ઘટનાનો છેદગણ ખાલી ગણ હશે ત્યારે આ બંને ઘટનાઓ કેવી થશે? પરસ્પર નિવારક થશે, બરાબર. તો એના માટે આપણને આપેલું છે પી ઓફ ઈ નહીં એટલે ઈ ડેશ, અથવા અથવા એટલે યોગગણ, અને એફ નહીં એટલે કે એફ ડેશ. તો ઈ ડેશ યોગ એફ ડેશની સંભાવના
आपने 0.25 आपेली छे मित्रों, बराबर। ई डेश योग एफ डेश नी संभावना 0.25 छे तेवु आपेलू छे, तो ई अने एफ परस्पर निवारक छे के नहीं ते आपणे नक्की करवानुं छे। चालो, तो हमणा आपणे दमोर्गननो नियम भणी गया, तो अहीं डायरेक्ट आपणे दमोर्गननो नियम वापरी शकीए। तो अहीं लखी शकीए ई डेश योग एफ डेश ने आपणे शुं कही शकीए, ई छेद एफ होल डेश एना बराबर केटलुं 0.25 आपेलुं छे, बराबर। तो हवे पूरक गण माटेनुं सूत्र शुं थशे, ई छेद एफ होल डेश, तो आपणे एने लखी शकीए 1 - p(f) ई छेद एफ અને એના બરાબર 0.25। તો આમાંથી આપણે ઈ છેદ એફ ને સૂત્રનો કરતા બનાવીએ તો 0.25 આ બાજુ આવશે, તો 1 - 0.25 કેટલું થશે? 0.75। ઈ છેદ એફ ની સંભાવના 0.75 છે, બરાબર। તો હવે ઈ અને એફ પરસ્પર નિવારક થાય કે ન થાય? तो ई अने एफ परस्पर निवारक क्यारे थाय मित्रों? ज्यारे तेनो छेद गण खाली गण होय त्यारे। अने ज्यारे छेद गण खाली गण होय त्यारे ते घटना केवी थशे? अशक्य घटना थाय। अने अशक्य घटनानी संभावना केटली होय? 0 होय छे, बराबर। तो एनो अर्थ एवो थाय के जो ई छेद एफ नी संभावना आपणने 0 मळी होत તો આપણે કહી શકીએ કે ઈ છેદ એફ એ અશક્ય ઘટના છે અને માટે ઈ અને એફ પરસ્પર નિવારક થાય। પણ અહીંયા ઈ છેદ એફની સંભાવના 0 મળતી નથી, એટલે કે ઈ છેદ એફ અશક્ય ઘટના થશે નહીં। અને ઈ છેદ એફ અશક્ય ઘટના ન થાય એટલે ઈ અને એફ પરસ્પર નિવારક પણ ન થઈ શકે। ખ્યાલ આવ્યો? તો અહીંયા લખી શકીએ આપણે માટે P of E છેદ F is not equal to 0, એટલે કે અશક્ય ઘટના નથી, માટે E અને F પરસ્પર નિવારક નથી। ક્લિયર? ખૂબ જ સિમ્પલ એક્ઝામ્પલ છે। 17મો દાખલો જોઈએ। પી ઓફ એ બરાબર 0.42, પી ઓફ બી બરાબર 0.48, પી ઓફ એ અને બી એટલે કે પી ઓફ એ છેદ બી બરાબર 0.16 હોય તો પહેલો ક્વેશ્ચન પી ઓફ એ નહીં મેળવો। તો પી ઓફ એ નહીં એને આપણે કઈ રીતે દર્શાવશું મિત્રો? પી ઓફ એ ડેશ। અને પી ઓફ એ ડેશ માટેનું સૂત્ર શું થશે? 1 - p(a). તો પી ઓફ એ બરાબર 0.42 આપ્યું છે, તો 1 - 0.42 તો જવાબ કેટલો આવશે? 0.58। પી ઓફ એ ડેશ બરાબર 0.58। ક્લિયર? ચાલો, આ જ રીતે બીજું પી ઓફ બી નહીં મેળવો, એટલે કે પી ઓફ બી ડેશ મેળવવાનું છે। પી ઓફ બી ડેશ એટલે 1 - p(b), તો 1 - p(b) એટલે 0.48, તો આનો જવાબ આવશે 0.52। 1 - 0.48 0.52, તો પી ઓફ બી ડેશ બરાબર 0.52। ચાલો, આ જ રીતે ત્રીજો ક્વેશ્ચન પી ઓફ એ અથવા બી મેળવો। અથવા એટલે શું થશે મિત્રો? યોગ ગણ। તો આપણને પી ઓફ એ યોગ બી મેળવવાનું કીધેલું છે અને આના માટેનું સૂત્ર પણ આપણે ભણી ગયા છીએ, પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એ છેદ બી। તો પી ઓફ એ એટલે 0.42 પ્લસ પી ઓફ બી એટલે 0.48 અને માઇનસ પી ઓફ એ છેદ બી, છેદ એટલે અને, તો પી ઓફ એ અને બી કેટલું આપેલું છે? 0.16। સાદું રૂપ આપીએ તો 0.42 - 0.48 એટલે કે 0.9 અથવા તો 0.90
माइनस 0.16 तो जवाब आवशे 0.74। पी ऑफ ए योग बी नो जवाब आवशे 0.74। हवे जोईए दाखला नंबर 3। एक पासाने फेंकवामां आवे छे तो नीचेनी घटनानी संभावना मेळवो। संभावना मेळवानी छे, आपणने 5 क्वेश्चन पूछेला छे। तो सौथी पहेला मित्रों, ज्यारे संभावना मेळवानी होय तो सौथी पहेला आपणे शुं लखवुं पड़शे? નિદર્શાવકાશ લખવો પડશે। તો એક પાસાને ફેંકવાના પ્રયોગનો નિદર્શાવકાશ કેટલો થાય આપણે ભણી ગયા છીએ, 1 થી 6 ઘટકો। તો સૌથી પહેલા તમારે અહીંયા લખવું પડશે, એક પાસાને ફેંકતા મળતો નિદર્શાવકાશ એસ બરાબર 1 થી 6 ઘટકો। તમારે દાખલાની શરૂઆત અહીંથી કરવી પડશે, બરાબર? વ્યવસ્થિત રીતે લખવાનું છે। એક પાસાને ફેંકતા મળતો નિદર્શાવકાશ એસ બરાબર 1 થી 6 ઘટકો। ક્લિયર? ચાલો હવે પહેલો ક્વેશ્ચન આપણને પૂછેલો છે મિત્રો। અહીંયા મેં ક્વેશ્ચન નથી લખેલા, ડાયરેક્ટ તેને મેં ઘટના તરીકે ધારી લીધેલા છે, બરાબર? ક્વેશ્ચન તમારી બુકમાં વ્યવસ્થિત રીતે જોતા જજો, જે ઘટના ધારેલી છે તે જ તમારા પ્રશ્નો છે। પહેલો પ્રશ્ન તમને પૂછેલો છે, અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના મેળવો। અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના મેળવો। હવે આપણે અગાઉ પણ વાત થઈ તે રીતે, જેની સંભાવના મેળવવાની હશે તેને આપણે એક ઘટના તરીકે ધારી લેશું। તો આપણે અહીંયા ધારી લઈએ, ધારો કે ઘટના એ બરાબર અવિભાજ્ય સંખ્યા મળે તે ઘટના, બરાબર? એ બરાબર અવિભાજ્ય સંખ્યા મળે તે ઘટના। તો આપણે એ ઘટનાની સંભાવના મેળવવાની છે। તો સૌથી પહેલાં જોઈએ, નિદર્શાવકાશમાં અવિભાજ્ય ઘટકો કેટલા કેટલા છે? તો અહીંયા લખશું, ઘટના એ બરાબર અવિભાજ્ય ઘટકો કયા કયા છે? 2, 3 અને 5, બરાબર? તો ઘટના એની અંદર 3 ઘટકો મળશે, અને નિદર્શાવકાશના કુલ ઘટકોની સંખ્યા કેટલી છે? 6, બરાબર? તો હવે આપણે એ ઘટનાની સંભાવના મેળવવી હોય મિત્રો, તો સંભાવના માટેનું સૂત્ર શું હતું? આરના છેદમાં એન। એમાં આર એટલે શું? ઘટનાના ઘટકોની સંખ્યા। તો એ ઘટનામાં કેટલા ઘટકો છે? 3, અને એન એટલે નિદર્શાવકાશના કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? 6। તો અહીં લખીએ 6, તો 3 ના છેદમાં 6, જવાબ કેટલો મળશે આપણને? 1 ના છેદમાં 2। અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના કેટલી થશે? 1 ના છેદમાં 2। ક્લિયર? ચાલો હવે એ જ રીતે બીજો ક્વેશ્ચન છે, 3 કે તેથી મોટી સંખ્યા મળે તે ઘટનાની સંભાવના મેળવો। તો આપણે તેને બી ઘટના તરીકે ધારી લઈએ। ધારો કે ઘટના બી બરાબર 3 કે તેથી મોટી સંખ્યા મળે તે ઘટના। તો હવે ઘટના બીની અંદર કયા કયા ઘટકો આવશે નિદર્શાવકાશમાંથી 3 કે તેથી મોટા હોય તે? તો 3 કે તેથી મોટા એટલે કે 3, 4, 5 અને 6, આ સિવાયના એક પણ ઘટકો હશે નહીં। તો માટે અહીંયા લખી શકીએ, નંબર ઓફ બી એટલે કે બી ઘટનાની અંદર કેટલા ઘટકો છે? 4। તો માટે બી ઘટનાની સંભાવના એટલે કે પી ઓફ બી, સૂત્ર કયું છે આપણું? આરના છેદમાં એન। આર એટલે ઘટનાના ઘટકોની સંખ્યા કેટલી મળી? 4, અને નિદર્શાવકાશના ઘટકો કેટલા? 6। તો 4 ના છેદમાં 6, તો જવાબ આવશે 2 ના છેદમાં 3। બી ઘટનાની સંભાવના કેટલી મળશે? 2 ના છેદમાં 3। ચાલો એ જ રીતે ત્રીજો ક્વેશ્ચન પૂછેલો છે, 1 કે તેથી નાની સંખ્યા મળે તેની સંભાવના મેળવો। તો આપણે તેને ઘટના તરીકે ધારી લઈએ પહેલાં। તો ધારો કે ઘટના સી બરાબર 1 કે તેથી નાની સંખ્યા મળે તે ઘટના। તો સી ઘટનાની અંદર કેટલા ઘટકો હશે મિત્રો, વિચારો? તો 1 કે તેથી નાની સંખ્યા એટલે કે 1 અથવા 1 કરતાં નાની, તો 1 કરતાં નાની તો 1 પણ સંખ્યા ન હોય, બરાબર? તો 1 કે તેથી નાની આની અંદર 1 જ ઘટક આવશે, કયો? 1। માટે
सी घटनानी संभावना आरना छेदमा एन, आर एटले घटनाना घटकोनी संख्या एक अने निदर्शावकाशना घटको छ, तो संभावना मळशे एकना छेदमा छ। बराबर, चालो हवे चौथो क्वेश्चन। छ थी मोटी संख्या मळे ते घटना, तो आपणे पहेला तेने डी घटना धारी लीधी। धारो के घटना डी बराबर छ थी मोटी संख्या मळे ते घटना। तो हवे चेक करो मित्रों, पासा ने उछाड़िए तो छ थी मोटी केटली संख्या मळे, तो कि एक पण नहीं, छ करता मोटी संख्या अहीं मळी शके नहीं। तो डी घटना नी अंदर एक पण घटक मळशे नहीं, तो अहीं लखी शकीए माटे डी बराबर खाली गण। अने खाली गण, खाली गण एटले कई घटना थशे? अशक्य घटना। याद करो व्याख्या, ज्यारे कोई पण घटना में निदर्शावकाशना एक पण घटकनो समावेश न थतो होय तो तेवी घटना ने शू कहेशु? अशक्य घटना। तो माटे डी छे ई कई घटना थई? अशक्य घटना। अने अशक्य घटना नी संभावना केटली होय? जीरो। तो अहीं लखी शकीए माटे डी घटना नी संभावना बराबर जीरो। क्लियर? चालो पांचमो क्वेश्चन। छ थी नानी संख्या मळे तेनी संभावना मेळो, तो सौथी पहेला आपणे तेने घटना तरीके धारी लईए। धारो के घटना ई बराबर छ थी नानी संख्या मळे ते घटना। छ थी नानी, पण एमां छ लेवाना नथी, खास ध्यान राखजो। बराबर, तो लखीए ई बराबर छ थी नानी केटली संख्या हशे? तो के एक बे त्रण चार ने पांच। तो माटे नंबर ऑफ ई, ई घटनाना घटकोनी संख्या केटली? पांच। तो माटे लखी शकीए ई घटनानी संभावना आरना छेदमां एन, आर एटले घटनाना घटकोनी संख्या पांच, निदर्शावकाशना घटकोनी संख्या छ, तो जवाब मळशे पांचना छेदमां छ। हवे जोईए दाखला नंबर तेर। नीचेना कोष्टकमां खाली जग्या पूरो, रकममां तमने कोष्टक आपेलू छे। बराबर, अहीं मैं कोष्टक नथी दर्शावेलू, पण डायरेक्ट रकम लखेली छे, तमे टेक्स्टबुक जोता जजो साथे। एमां पहेलो क्वेश्चन जोईए, पी ऑफ ए बराबर वन बाय थ्री, पी ऑफ बी बराबर वन बाय फाइव, पी ऑफ ए छेद बी बराबर एकना छेदमां पंदर होय तो पी ऑफ ए योग बी मेळवो। बराबर, तो खूब ज सीम्पल एक्जाम्पल छे मित्रों, पी ऑफ ए योग बी मेळवानुं कीधेलुं छे, तेनुं सूत्र आपणी पासे छे। तो लखीए पी ऑफ ए योग बी बराबर पी ऑफ ए वत्ता पी ऑफ बी माइनस पी ऑफ ए छेद बी। किंमतो मूकी दईए, पी ऑफ ए वन बाय थ्री, पी ऑफ बी वन बाय फाइव, अने ए छेद बी एकना छेदमां पंदर। सादु रूप आपीए तो पंदर लसा लेवो पड़शे, त्रण पांच अने पंदर नो लसा केटलो मळशे? पंदर, अहीं त्रण छे तो पांच वडे गुणावू पड़शे, एटले पांच छेदमां पांच होवाथी अहीं अंशमां त्रण वडे गुणावशो, एटले त्रण, अने अहीं तो पंदर छे एटले एक आम नाम राखशू। तो पांच ने त्रण आठ, आठ माइनस एक एटले सात, सातना छेदमां पंदर। आपणो जवाब आवशे सातना छेदमां पंदर। बराबर, ए ज रीते बीजो क्वेश्चन जोईए। पी ऑफ ए आपेलू छे, पी ऑफ ए छेद बी आपेलू छे, पी ऑफ ए योग बी आपेलू छे, तो पी ऑफ बी मेळवानું છે। અહીંયા પી ઓફ એ છેદ બી અને પી ઓફ એ યોગ બી બંને આપેલા છે, તો કોઈ પણ સૂત્ર આપણે વાપરી શકીએ। તો અહીં લખીએ પી ઓફ એ છેદ બી બરાબર પી ઓફ એ વત્તા પી ઓફ બી માઇનસ પી ઓફ એ યોગ બી। આ જ રીતે મિત્રો, તમે પી ઓફ એ યોગ બી માટેનું પણ સૂત્ર વાપરી શકો, બંને સૂત્ર એક જ છે। બરાબર, તો કિંમત મૂકીએ, પી ઓફ એ છેદ બી એટલે 0.25, પી ઓફ એ એટલે 0.35, પી ઓફ બી આપણે મેળવવાનું છે, અને પી ઓફ એ યોગ બી એટલે 0.6। ક્લિયર, તો આમાંથી પી ઓફ બી ને સૂત્રનો કરતા બનાવીએ તો બાકીના બંને પદ ડાબી સાઈડ મોકલશું, તો પી ઓફ બી બરાબર
0.25 અહીંયા હતા, આ બાજુના બંને પદને આપણે આ સાઈડ મોકલીએ તો માઇનસ વાળું પદ છે એ પ્લસ થઈ જશે, એટલે પ્લસ 0.6, અને 0.35 પ્લસ છે ડાબી બાજુ જશે તો માઇનસ થશે, બરાબર. હવે અહીંયા પોઈન્ટવાળા પદ માટેનું સાદુરૂપ ખાસ તમને આવડવું જોઈએ, સરવાળા બાદ બાકી. તો 0.25 વત્તા 0.6 એટલે 0.85 માઇનસ 0.35. તો 0.85 માઇનસ 0.35 જવાબ આવશે 0.5. તો પી ઓફ બી બરાબર 0.5. આ 0.5ને તમે આ રીતે પણ લખી શકો મિત્રો, 1/2. તો 1/2 એટલે કેટલા થાય, 0.5 જ થાય, ક્લિયર. ચાલો તો ત્રીજો ક્વેશ્ચન જોઈએ. પી ઓફ એ આપેલું છે, પી ઓફ બી આપેલું છે, પી ઓફ એ યોગ બી આપેલું છે. તો આપણે પી ઓફ એ છેદ બી મેળવવાનું છે. તો ડાયરેક્ટ પી ઓફ એ છેદ બી માટેનું સૂત્ર લખીએ, પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એ યોગ બી. કિંમત મૂકીએ તો પી ઓફ એ એટલે 0.5, પી ઓફ બી એટલે 0.35, અને પી ઓફ એ યોગ બી 0.7. તો સાદુરૂપ આપીએ મિત્રો, 0.5 વત્તા 0.35, 0.5 એટલે એને 0.50 કહેવાય, 0.50 વત્તા 0.35 એટલે 0.85 માઇનસ 0.7, 0.7 એટલે 0.70. તો 0.85 માઇનસ 0.70 જવાબ આવશે 0.15. પી ઓફ એ છેદ બી બરાબર 0.15, ક્લિયર. ચાલો તો અહીંયા આપણે યોગગણ, છેદગણ, પૂરકગણ અથવા તો પૂરક ઘટના એને લગતા તમામ સૂત્રો જોયા, અને તેની સંભાવના મેળવવાના બધા જ ક્વેશ્ચન આપણે એક સાથે જોયા. ટૂંકમાં એક સરખી રીતના બધા જ દાખલાઓ એક સાથે ગણવાની ટ્રાય કરેલી છે, બરાબર. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે પત્તાને લગતી સંભાવના, સમતોલ સિક્કાને લગતી સંભાવનાના દાખલા જોવાના છે. આ ઉપરાંત આપણી ટેક્સ્ટબુકના ઉદાહરણ અને સ્વાધ્યાય 16.3ના બાકીના દાખલા પણ નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છે. પણ એની પહેલાં જેટલા દાખલા આ લેક્ચરમાં આપણે લીધેલા છે તે તમામ દાખલાઓની પ્રેક્ટિસ વ્યવસ્થિત રીતે કરી લેજો.